હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. તો આજે આપણે બનાવીશું ખાખરા પીઝા અથવા તો ખાખરા ચાટ. તો ચાલો આપણે બનાવીએ. આ એક પ્લેન ખાખરો લીધેલો છે. આની જગ્યાએ તમે જીરા ખાખરો અથવા તો મેથી ખાખરો લઈ શકો છો. ને આ ચટણી આપણે આની ઉપર લગાવી દઈશું. ગ્રીન ચટણી જે છે એ લગાવી દઈશું. ગ્રીન ચટણીની રેસીપી તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સરસ રીતે ગ્રીન ચટણી લગાવી દીધી છે. અને હવે આની ઉપર આપણે ટમેટો કેચઅપ લગાવીશું. આપણે આને જલ્દી જ બધી પ્રોસેસ કરશું કે જેથી કરીને ખાખરો આપણો સોફ્ટ ના થઈ જાય અને ખાવાની આપણે ખૂબ મજા આવે. જો ખાખરો સોફ્ટ થઈ જશે તો ખાવાની મજા નહીં આવે, એટલે જલ્દી આપણે લગાવશું. ખાખરા ઉપર હવે ટમેટો કેચઅપ લગાવી દીધું છે. હવે આની ઉપરથી આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. અને હવે ઉપરથી ટમેટાં ઝીણા સમારેલા છે એ લીધેલા છે. ટમેટાં અને ડુંગળી બંને 1 ટેબલ સ્પૂન લીધેલો છે. ટમેટાને પણ આવી રીતે ઝીણા સમારેલા છે અને અંદરનો જે ભાગ હોય બીવાળો એ કાઢી લીધેલો છે. અને હવે ઉપરથી આપણે સેવ એડ કરશું. જે ઝીણી છે, ઝીણી લેવી તો ઝીણી લઈ શકો છો અને જાડી સેવ લેવી તો એ પણ લઈ શકો છો. જે રેગ્યુલર આવે છે એ સેવ લીધેલી છે. અને હવે ઉપરથી ચીલી ફ્લેક્સ એડ કરશું. ઓરેગાનો, ચાટ મસાલો એડ કરશું. ચાટ મસાલાનો સ્વાદ તમને પસંદ ના હોય તો એની જગ્યાએ તમે મીઠું પણ એડ કરી શકો છો. ઉપરથી થોડી કોથમીર એડ કરશું. અને હવે આની અંદર હું ચીઝ ક્યુબ એક છે એ ખમણું છું. આવી રીતે ચીઝ તમને જેટલું પસંદ હોય એટલું તમે ચીઝ લઈ શકો છો. મેં એક ચીઝની ક્યુબ લીધેલું છે, અમૂલ ચીઝ લીધેલું છે. તમે કોઈ પણ ચીઝ લઈ શકો છો. અને હવે ઉપરથી ગાર્નિશ કરવા માટે ટમેટો કેચઅપ લીધેલો છે. સરસ રીતે આખા ખાખરાની અંદર આપણે જે ટમેટો કેચઅપ છે એ લગાવી દઈશું. અને ટમેટો કેચઅપ લગાવ્યા બાદ હવે આની અંદર માયોનીઝ લગાવું છું. જો પસંદ હોય તો તમે લગાવી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. આ ખાખરા પીઝા તો બાળકોને ખૂબ જ પસંદ છે. ઉપરથી થોડુંક ઓરેગાનો એડ કરશું. તો રેડી છે આપણા ખાખરા પીઝા. એની ઉપરથી થોડીક કોથમીર સર્વ કરશું. તો રેડી છે આપણા ખાખરા પીઝા અથવા તો ખાખરા ચાટ. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. બાય બાય ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.